કચ્છમાં રસીકરણની કામગીરી હાલે બંધ કરવામાં આવેલ છે ત્યારે જિલ્લા રસીકરણ અધિકારી ડોક્ટર પ્રેમકુમાર કન્નરે જણાવ્યું હતું કે હાલે તેમણે સુપર સ્પ્રેડર કહેવાતા વેપારીઓને રસી આપવાનું મિશન હાથમાં લીધું છે અને તે મુજબ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યાર સુધી 6 લાખથી વધુ લોકોને પ્રથમ ડોઝ અને 2 લાખથી વધુ લોકોને બીજો ડોઝ આપી દેવામાં આવેલ છે. વિદેશમાં કામ પર જનાર અને અભ્યાસાર્થે જનાર વિદ્યાર્થીઓને પ્રાથમિકતા આપીને તેમને રસી આપવામાં આવી રહી છે. હાલે જે રીતે વેક્સિન આવે છે તે તમામ તાલુકામાં પહોંચે તે રીતે આયોજન ગોઠવવામાં આવેલ છે. ખાસ કરીને જ્યારે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી કચ્છ આવી રહ્યા છે ત્યારે તેમની ઉપસ્થિતિમાં કોરોના વોરિયર્સને સન્માનિત કરવાનો એક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવી રહ્યું હોવાનું ડોક્ટર પ્રેમકુમાર કન્નરે ચંચળ ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું. અત્યારે આપણે જે આપણું પ્રથમ લક્ષ્ય હતું કે આપણે જે અત્યારે જે વેપારી લોકો છે, ખાસ કરીને જે આપણે જે સુપર સ્પ્રેડર તરીકે પહેલી લેયરમાં સૌથી વધારે આપણને ઇન્ફેક્શન સ્પ્રેડ કરવા આપણે જોયું હતું, એવા લોકોને અમે ટાર્ગેટ કર્યું હતું અને એ લોકોને આપણે 100% મોસ્ટ ઓફ જે વેપારીઓ છે એ બધાને આપણે કવર કરી લીધા છે. ખાસ કરીને આપણે જે અત્યાર સુધીની વાત કરીએ કે આપણે 15,59,316 જે આપણું ટાર્ગેટ છે એ પ્રમાણે આપણે જે ફર્સ્ટ ડોઝ છે 6,49,288 લોકોને આપણે ફર્સ્ટ ડોઝ આપી દીધો છે. બીજા ડોઝની વાત કરીએ તો 2,08,151 લોકોને આપણે બીજો ડોઝ આપી દીધો છે. આ રીતે આપણે સમગ્ર કચ્છમાં આપણે 8,57,439 લોકોને આપણે ડોઝ આપ્યા છે અને આ રીતે આપણે ખાસ જે આપણે સ્પેશિયલ ટાર્ગેટ જે ગ્રુપ્સ બનાવ્યા છે, ખાસ કરીને જે વિદેશ જનાર જે વિદ્યાર્થીઓ છે એમને પણ આપણે અને એવા લોકો જે કામ પર જનાર વિદેશીઓ છે જે એમનું જેની વિઝા આવી ગઈ છે એમને પ્રાયોરિટી આપણે આપીએ છીએ અને એ ઉપરાંત ખાસ કરીને અત્યારે જે આપણો વેક્સિનેશનનું લક્ષ્ય રહેલું છે કે જે આપણે 45 વર્ષથી ઉપરના તમામને આપણે આવરી લેવાનું, હજી પણ જે બાકી રહી ગયા હોય એમને આપણે આવરી લેવા માટેનો ઝુંબેશ ચાલુ છે. સાથે સાથે 18 થી 45 વર્ષના જે બધા જે યંગ ગ્રુપ છે એમને પણ આપણે મોટિવેટ કરી અને આપણે લાવ્યા છીએ અને એમને પણ જે આમાં વેક્સિનેશન તરફ આપણે લાવ્યા છીએ અને વેક્સિનેશન આપણે કોવેક્સિન કોવિશિલ્ડ બંનેના અલ્ટરનેટ આપણે રવિવાર અને બુધવાર સિવાય આપણે બધા દિવસે આ વેક્સિનેશન આપીએ છીએ. ખાસ કરીને અત્યારે આપણે જે લક્ષ છે ધીમે ધીમે રાજ્ય સરકાર આપણને વધારે ડોઝ આપતા જાય છે અને અત્યારે આપણે 10,000 પર ડે પ્રમાણે વેક્સિનેશન આપણે ત્યાં આવે છે અને આ ડોઝ આપણે સમગ્ર જે 10-10 તાલુકામાં, ખાસ કરી ભુજ, અંજાર અને ગાંધીધામ વિસ્તારને આપણે મેક્સિમમ કવરેજ કરીને આ જે ડોઝ છે ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ અને રાજ્ય સરકાર ને અમારે આશા છે કે આપણે જે છે દર વીકે આપણો જે આ ડેલી ડોઝનો જે ડોઝની સંખ્યા છે એ આપણે ઉત્તરોત્તર વધતી જશે અને સમગ્ર કચ્છ અને આપણે જે વેક્સિનેશન આપણું અત્યારે જોઈએ કે જે સેકન્ડ ડોઝ આપણું 32% પહોંચ્યું છે અને ફર્સ્ટ ડોઝ 41% પહોંચ્યું છે એ આપણે જે છે 100% પહોંચાડવા માટેના તમામ પ્રયાસ કરશું. મુખ્યમંત્રી શ્રી જે આવવાના છે અને આપણે જે આ જે ઉજવણી ખાસ કરવાના છે એમાં જે સમગ્ર આ જે 1.5 વર્ષમાં આપણે જે કોરોના વોરિયર્સ છે એમને ખાસ સન્માનિત કરવાના છે, એમની જે કામગીરી છે આવા જે કપરા કાળમાં પહેલી લેયરમાં જે એવા કોરોના વોરિયર્સ છે જેણે એમ જેને કહેવાય કે પોતાની જાન જોખમમાં મૂકીને કામ કરેલ છે કે આપણે જોયું રાત દિવસ એવા એવા અમારા ડૉક્ટર્સ છે, સુપર સ્પેશિયલિસ્ટ છે, ફિઝિશિયન છે જે ઊંઘ બગાડીને પણ લોકોની સેવા કરી છે, એવા લોકો જે ખાસ કરીને અમારા જે જે જીકેમાં અદાણી સિવિલ હોસ્પિટલમાં જે કોરોના વોરિયર્સ છે એમને અમે આવરી લીધા છે. સીએસસી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પીએસસી અને અર્બનના અમારા પીએસસીના જે કોરોના વોરિયર્સ છે સતત રાત દિવસ ખાસ કરીને ટેસ્ટિંગની કામગીરી હોય, સર્વેલન્સની કામગીરી હોય કે વેક્સિનેશનની કામગીરી હોય, તમામ કામગીરી જે કોરોનાની જે છે જે રાત દિવસ જોયા વગર એને ઘણીવાર તો આપણે એમ થાય કે એમને અમે આજે જે આજે 1.5 વર્ષ સમય દરમિયાન એમણે ઘણા અમારા કોરોના વોરિયર એવા છે જેણે રજા પણ નથી લીધી એવા લોકોનું સન્માનિત કરવા જઈ રહ્યા છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી અને તમામ જે મંત્રીશ્રીઓ અને મહાનુભાવના હસ્તે આ તમામ કોરોના વોરિયરનું અમે સન્માન કરવાના છીએ. સાથે સાથે એ જે વેક્સિનેશનની જે કેમ્પો છે એ પણ આપણે પેરેલલ ચાલવાનું છે.
અને ખાસ કરીને જ્યારે આ જે કોરોનામાં આપણે ઇન્ફેક્શન સ્પ્રેડ ન થાય એના માટે પણ વિશેષ ઝુંબેશ પણ ચલાવવાના છીએ.